ઓછી મોર્નિંગ. છેલ્લા ચારેક મહિનાથી હું રોજ રાત્રે દૂધ ભાખરી જમું છું. ચાર મહિના થઈ ગયા. હું ડિનરમાં કાં તો ખીર ખાઉં કે પછી દૂધ ભાખરી. એટલે મારી કઝિન મને કે કંટાળો ના આવે આ રોજ રોજ એકનું એક જમવાનો. મેં કહ્યું મને તો મજા આવે છે. સાચું કહું મને બહુ જ મજા આવે છે. એક પણ દિવસ એવું ફીલ નથી થતું કે હું કઈ મિસ કરું છું. આ શું રોજ એકનું એક જમવાનું. આપણને બધાને ભૂખ અને ભય આ બંને આવેગ કુદરતી ગિફ્ટમાં મળેલા છે. બેઝિક ઇન્સ્ટિંક્ટ છે હંગર એન્ડ ફિયર. હવે એની પસંદગીનું સ્વાતંત્ર્ય પણ આપણને મળેલું જ છે. વી હેવ ધ ફ્રીડમ ટુ ચૂઝ આર ફિયર્સ. આપણને કુદરતે એવું વિચારવાની ક્ષમતા પણ આપે છે કે આપણા માટે સાચું શું ખોટું શું. એટલે નજરની સામે થાળી પડી હોય અને કકડીને ભૂખ લાગી હોય તો શાંતિથી ધીમે ધીમે બધું જમી શકાય કે પછી અકરાત્યાની જેમ ફટાફટ બધું ઝાપટી જવાય. આ બંને ચોઇસીસ આપણી પાસે છે. અને જો બુદ્ધિ હોય તો ભૂખ જેટલું જ ખાઈ શકાય. ચોઇસ આપણા હાથમાં છે. કેટલાય લોકો એવા છે જે જમવાની ઉપર પણ તરત બીજી પાંચ વસ્તુ ખાઈ શકે. અને કેટલાય લોકો એવા છે જે આરામથી સરસ બે ત્રણ પાંચ દિવસ ઉપવાસ પણ કરી શકે. મને તો ખૂબ આશ્ચર્ય થાય જે લોકો લાંબા લાંબા ઉપવાસ કરતા હોય ને. મારાથી તો ના થાય. મને એમ થાય કે એ લોકોના મનની શક્તિ કેવી ગજબ જબરદસ્ત હશે કે આટલા લાંબા ઉપવાસ કરી શકે છે. મારું મન તો એટલું કેળવાયું જ નથી કે બે ઉપવાસ પણ હું કરી શકું. અને આવું જ ડરનું છે. જેટલું ડરવું હોય એટલું ડરી શકાય. જેટલું રડવું હોય એટલું રડી શકાય. જેટલું ના ડરવું હોય એવું ના પણ ડરાય. બધું જ મનની તાકાત ઉપર છે. સ્લીપ મેરેથોન પણ થાય અને જાગરણ પણ થાય. આ બધું આપણા મનમાં છે. રામ પણ બનાય અને રાવણ પણ, કૃષ્ણ પણ બનાય અને કંસ પણ, બુદ્ધ પણ બનાય અને અંગુલીમાલ પણ. અને એક બહુ ઇમ્પોર્ટન્ટ વાત અહીંયા એ છે કે જેને 10% રામ બનવું એને 10% બની શકે, જેને 30% જેટલા રામ બનવું એ 30% બની શકે. જેટલા ટકા આપણામાં કૃષ્ણ ડેવલપ કરવા હોય એટલા કરી શકાય. આ છે આજનો મોર્નિંગ મંત્ર. તમારામાં કેટલા ટકા રામ કૃષ્ણ ડેવલપ થયેલા છે એ સવાલ પૂછીને આજના દિવસની શરૂઆત કરો. 7:10 થઈ રહી છે.